હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, ઝડપથી બની જાય તેવું ટિફિન બોક્સ ફ્રેન્ડલી ફ્લાવર બટેટા વટાણા અને ટમેટાનું શાક. માત્ર 10થી 12 મિનિટમાં રેડી થઈ જાય છે. ઘરના નોર્મલ મસાલા સાથે અને કોઈપણ જાતની ગ્રેવી વગર બનતું આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે તમે એને વારંવાર બનાવશો. ના મિક્સી ચલાવવું કે ના ફ્લાવર બટેટાને તળવા. તમે એને સાઇડ ડિશ તરીકે દાળ ભાતની સાથે, રોટલી, પૂરી કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો. એટલું સરસ બને છે કે તમે આ રેસીપી જોયા પછી તમારે ઘરે પણ આ રીતે જ બનાવશો. બધાને બહુ જ પસંદ આવશે. તો ચલો શરૂ કરીએ. તો આ ક્વિક અને ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીંયા ફ્લાવર અને બટેટાને ઝીણા સમારીને લીધા છે. ફ્લાવર અને બટેટાને ઝીણા સમારીને જ લેવાના છે. બંનેનું માપ તમે તમારી પસંદગીના પ્રમાણે લઈ શકો છો. અને બંનેને સરસ રીતે 4થી 5 વાર ધોઈ અને ચાળણીમાં નિતારી દેવા માટે મૂકી દીધા હતા, જેને કારણે એનું બધું જ પાણી છે એ ડ્રેન આઉટ થઈ જાય અને આપણા શાકમાં પાણીનો પોર્શન બિલકુલ ન રહે. હવે શાકનો વઘાર કરવા માટે એક કડાઈમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો પર રાખશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ એડ કરશું. રાઈને ક્રેકલ થવા દેશું. રાઈ ક્રેકલ થઈ જાય એટલે એમાં 1 ચમચી જીરું એડ કરશું. 8થી 10 મેથીના દાણા નાખશું. બહુ સરસ ફ્લેવરની સાથે ડાયજેશનમાં પણ હેલ્પ કરશે. તમે ચોક્કસથી એડ કરશો. શાકમાં બિલકુલ પણ કડવાહટ નહીં આવે. 1/4 ચમચી હિંગ એડ કરશું. હવે મેં અહીંયા 1 નાની ચમચી જેટલું ખમણેલું આદું અને 2 તીખા લીલા મરચાં લીધા છે. આદું આપણે ખાલી ફ્લેવરને એન્હાન્સ કરવા માટે જ નાખવાનું છે, પણ ચોક્કસથી એડ કરશો. શાકનો એકદમ ટેસ્ટ ચેન્જ થઈ જશે. થોડીક હળદર પાવડર એડ કરશું અને વઘારને 10થી 15 સેકન્ડ માટે સાંતળી લેશું. વઘારમાં જ હળદર નાખવાથી શાકનો કલર એકદમ જળવાઈ રહે છે. હવે આપણે ચાળણીમાં નિતારેલું ફ્લાવર અને બટેટા એડ કરી લેશું. સરસ રીતે મિક્સ કરી લેશું જેથી તેલ અને વઘારનું કોટિંગ શાકભાજી ઉપર થઈ જાય. 1 મિનિટ માટે ફ્રાય કરશું જેથી થોડો પણ જો પાણીનો ભાગ હશે એ ઉઝ આઉટ થઈ જશે. હવે આપણે થોડા પાવડર મસાલા કરી લેશું. 1 ચમચી ધાણા જીરુંનો પાવડર નાખશું. 1 ચમચી લાલ મરચુંના પાવડર નાખશું. સ્વાદના પ્રમાણે મીઠું એડ કરશું. મિક્સ કરી લેશું સરસ રીતે. હું અહીંયા કોઈ પણ જાતના ગરમ મસાલાનો યુઝ નથી કરી રહી, તેમ છતાં શાકનો ટેસ્ટ તમે જોજો એકદમ ટેસ્ટી બનશે. હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ થોડી હાઈ કરી અને શાકને કવર કરી અને 3થી 4 મિનિટ માટે પકવવા દેશું. જો સ્લો કે મીડિયમ ફ્લેમ રાખશું તો શાક સાવ બફાઈ જશે અને છૂંદો થઈ જશે. 2 મિનિટ પછી એને ચેક કરી લેશું. શાકને એક વખત ચલાવી લેવું કે જેથી કરીને એ તળિયે ચોટી ના જાય અને ફરીથી 2 મિનિટ પછી ચેક કરશું. ટોટલ આપણે અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે. શાકને ચેક કરી લઈએ તો બટેટા અને ફ્લાવર બંને સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર હું એડ કરી રહી છું 1/4 કપ ફ્રોઝન લીલા વટાણા. જો તમે ફ્રોઝન વટાણા યુઝ ના કરી રહ્યા હોય તો જ્યારે આપણે ફ્લાવર અને બટાટાને વઘાર્યા ત્યારે જ તમારે વટાણા એડ કરી લેવાના. અને હવે એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારીને એડ કરી લીધું છે. એકવાર સારું મિક્સ આપી દઈએ અને ગેસની ફ્લેમને બંધ કરી કવર કરીને 2 મિનિટ માટે રાખી દેશું જેથી ટમેટા બિલકુલ છૂંદો ન થઈ જાય અને વટાણા પણ બફાઈ જાય. 2 મિનિટ પછી જોશું તો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. તેલ પણ સરસ રીતે બહાર આવી ગયું છે. તો લાસ્ટમાં આપણે કોથમીર થોડી ભભરાવી એને ઢાંકીને રાખી મૂકશું અને જ્યારે સર્વ કરવાનો ટાઈમ આવે ત્યારે એને મિક્સ કરી અને સર્વ કરવું. તો આ જુઓ એકદમ ઓછા મસાલા સાથે ટેસ્ટી અને ડિલિશિયસ ડ્રાય ફ્લાવર બટેટા વટાણાનું શાક રેડી છે. અગર તમે ડાયટ પર હો તો એક બોલ આ શાકનો ખાઈ લો તો પણ તમે એનર્જેટિક થઈ જશો. તમે એને રોટલી, પૂરી, ભાત સાથે પણ ખાઈ શકો છો અને ટિફિન માટે એકદમ એપ્રોપ્રિએટ છે. ટાઈમ પણ ઓછો લાગે છે અને મહેનત પણ ઓછી લાગે છે. તો તમે આ ડ્રાય શાકભાજીનું જરૂરથી ઘરે ટ્રાય કરજો અને તમારો ફીડબેક મારી સાથે શેર કરશો. જો તમને આ વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. મળીશ ફરી નવા વિડીયો સાથે જલ્દી. ત્યાં સુધી ટેક કેર એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ.